હાય, હું ઉત્સવ ગાંધી. મિત્રો, સિગ્નલ એન્ડ સિસ્ટમના લાસ્ટ વિડીયોની અંદર આપણે બેઝિક સિગ્નલ્સના જે ટાઈપ્સ છે એનું જે ક્લાસિફિકેશન છે એ જોયું હતું. 5 પ્રકારના આપણે ટાઈપ્સ બહુ ડિટેલમાં જોયા. હવે આ વિડીયોની અંદર કયા કયા સિગ્નલ્સ આવે છે જેને એલિમેન્ટરી સિગ્નલ્સ કહેવાય, બેઝિક સિગ્નલ્સ કહેવાય, ટેસ્ટ સિગ્નલ્સ કહેવાય, એ આપણે જોવાના છીએ. બેઝિકલી ટોટલ 10 signals are there. We have to study DC signal, sinusoidal signal, unit step, unit impulse, unit ramp, signum, rectangular, exponential, sync અને ટ્રાયંગ્યુલર ફંક્શન અથવા તો સિગ્નલ. આ 10 ટાઈપ્સના આપણે સિગ્નલ્સ ભણવાના છીએ. એની મેથેમેટિકલ ફોર્મ્યુલા અથવા તો મેથેમેટિકલ એક્સપ્રેશન, એનું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન, એની કોઈ પ્રોપર્ટીઝ હોય તો એ પ્રોપર્ટી, આ બધું જ આપણે જોવાના છીએ. યુનિવર્સિટીની એટલે કે GTUની એક્ઝામની વાત કરું તો આખો ક્વેશ્ચન 7 માર્કમાં પૂછાઈ શકે કે રાઇટ એન્ડ એક્સપ્લેન ઓર લિસ્ટ એન્ડ એક્સપ્લેન બેઝિક સિગ્નલ્સ, એલિમેન્ટરી સિગ્નલ્સ, ટેસ્ટ સિગ્નલ્સ, કંઈ પણ પૂછી શકે છે. તો તમારે મોસ્ટલી જો યાદ રહે તો બેટર, યાદ રહે તો 10 ટાઈપ યાદ રાખવાના, નહીં તો 7 માર્કનો ક્વેશ્ચન હોય, મિનિમમ તમારે 7 ટાઈપને એક્સપ્લેન કરવા પડે. તો ચલો જોઈએ વન બાય વન બેઝિક સિગ્નલ્સ. ફર્સ્ટ સિગ્નલ ઇઝ DC સિગ્નલ. DC સિગ્નલ ડાયરેક્ટ કરંટ આપણે બહુ નાનપણથી સ્કૂલિંગ લેવલથી જોતા આવ્યા છીએ. 2 પ્રકારના, કન્ટિન્યુઅસ ટાઈમ અને ડિસ્ક્રીટ ટાઈમ DC સિગ્નલ આની અંદર આપણે જોવાના છીએ. DC સિગ્નલ એટલે આપણને ખબર છે કે કોન્સ્ટન્ટ મેગ્નિટ્યુડ સાથે માઇનસ ઇન્ફાઇનાઇટ ટાઈમથી પ્લસ ઇન્ફાઇનાઇટ ટાઈમ સુધી એની વેલ્યુ હોય છે. માની લો કે એની વેલ્યુ a છે તો x of t is equal to a from minus infinite to plus infinite. That's it. આ કન્ટિન્યુઅસ ટાઈમ થઈ ગયું. સિમિલરલી ડિસ્ક્રીટ ટાઈમ. ડિસ્ક્રીટ ટાઈમમાં તમને ખબર છે કે સેમ્પલ્સ હોય છે. તો આ બધા સેમ્પલ્સની વેલ્યુ સપોઝ કરો કે a છે. અરે a શું, કોઈ પણ તમે લઈ શકો છો. અહીંયા a આપણે કોન્સ્ટન્ટ કોઈ પણ વેલ્યુ લઈએ તો x of n ની વેલ્યુ a from minus infinite to plus infinite. ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલને x of n વડે રિપ્રેઝન્ટ કરાય અને ટાઈમ છે એ સ્મોલ n છે. અહીંયા કન્ટિન્યુઅસ ની અંદર ટાઈમ સ્મોલ t છે. હવે જો તમારે મેથેમેટિકલી આ રીતના પણ તમે ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલને એક્સપ્રેસ કરી શકો છો. જ્યારે હું ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલના ક્લાસિફિકેશનમાં કરાવતો હતો ત્યારે પણ મેં કીધું હતું કે એને આવી રીતના રિપ્રેઝન્ટ કરી શકાય છે. જુઓ, આ 0 ઉપર વેલ્યુ છે, રાઈટ? તો અહીંયા મેં એરો કરી નાખ્યો છે. એની લેફ્ટ હેન્ડ સાઈડ બધી જ વેલ્યુ a છે, એની રાઈટ હેન્ડ સાઈડ પણ બધી જ વેલ્યુ a છે. જ્યાં આગળ n ની વેલ્યુ 0 હોય ત્યાં જે x of n ની વેલ્યુ હોય ત્યાં આગળ તમારે રેફરન્સ તરીકે એક એરો કરવો જરૂરી છે. સેકન્ડ છે સાઇનુસોઇડલ સિગ્નલ. હવે જનરલી મોટાભાગના લોકોને એવો ભ્રમ હોય કે સાઇનુસોઇડલ સિગ્નલ એટલે ખાલી સાઇન સિગ્નલ, સાઇન વેવ. ના, સાઇનુસોઇડલ સિગ્નલ એટલે સાઇન અને કોસ બંને આવી ગયું. સાઇનુસોઇડલ એટલે સાઇન અને કોસાઇન પણ એને કહેવાય છે, બંને આવી ગયા. તો CT એટલે કે કન્ટિન્યુઅસ ટાઈમ અને ડિસ્ક્રીટ ટાઈમ સાઇનુસોઇડલ સિગ્નલ. હવે જો અમે અહીંયા બતાવ્યો છે x of t વર્સિસ t. આ સાઇન વેવ છે મારો, તો એનું મેથેમેટિકલ એક્સપ્રેશન થાય x of t is equal to a sin omega t અથવા તો a sin 2pi ft. સિમિલરલી આ કોસ વેવ છે, cos wave નું, cos સિગ્નલ નું મેથેમેટિકલ એક્સપ્રેશન a cos omega t અથવા તો a cos 2pi ft. સેમ વસ્તુ ડિસ્ક્રીટ ની અંદર આ રહ્યો. ડિસ્ક્રીટ એની અંદર સેમ્પલ્સ હોય તો x of n is equal to a sin omega n અથવા તો a sin 2pi fn. અને સિમિલરલી બંને ડ્રો કરવાની જરૂર નથી એટલે મેં નથી કર્યા, પણ લખી દઉં છું. સિમિલરલી ફોર કોસાઇન સિગ્નલ x of n is equal to a cos omega n or a cos 2pi fn. થર્ડ છે વેરી વેલ નોન સિગ્નલ, યુનિટ સ્ટેપ સિગ્નલ. અગેન CT અને DT. યુનિટ સ્ટેપ ફંક્શન છે, યુનિટ સ્ટેપ સિગ્નલ છે. યુનિટ આવ્યું એનો મતલબ એનો મેગ્નિટ્યુડ હશે 1. યુનિટ. જો ખાલી સ્ટેપ સિગ્નલ હોત તો એનો મેગ્નિટ્યુડ કંઈ પણ કરી શકત, તો હું a લખત. પણ કેમ કે યુનિટ છે એટલે એનો મેગ્નિટ્યુડ 1 છે. એનો મેગ્નિટ્યુડ 1 ક્યારે? જ્યારે t ની વેલ્યુ ઇઝ ઇક્વલ ટુ 0 અને t ની વેલ્યુ ગ્રેટર ધેન 0.
t greater than or equal to 0 માટે u of t યુનિટ સ્ટેપ સિગ્નલ u of t વડે રિપ્રેઝન્ટ કરાય. u of t is equal to 1 otherwise 0. જો તમે ગ્રાફિકલ મેનર ની અંદર પણ જોઈ શકો છો કે t ની વેલ્યુ 0 થી જે 0 ઇન્ક્લુડિંગ જે ગ્રેટર વેલ્યુઝ છે બધા માટે એનો મેગ્નીટ્યુડ 1 છે, બાકી લેસ ધેન 0 માટે બધી જ વેલ્યુ માટે મેગ્નીટ્યુડ એનો 0 છે. સિમિલરલી dt ની અંદર આ જ વસ્તુ સેમ્પલ્સ તરીકે રિપ્રેઝન્ટ કરવામાં આવેલી છે. u of n is equal to 1 for n greater than or equal to 0 and 0 for n less than 0, જેને મેથેમેટિકલી આ રીતના પણ લખાય. હવે તમને એમ થાય કે આ બધા કેમ લેફ્ટ હેન્ડ સાઈડના ના લખ્યા? કેમ કે m એનો મેગ્નીટ્યુડ ત્યારે 0 જ છે. એ સિગ્નલ એક્ઝિસ્ટ જ નથી કરતું. સિગ્નલ એક્ઝિસ્ટ કરે છે 0 થી, સ્ટાર્ટ થાય છે 0 થી. એટલે અહીંયા જે રેફરન્સ લાઈન ને એના પછી ગ્રેટર ધેન 0 ની બધી જ વેલ્યુ માટે એની વેલ્યુ આવે છે 1. ફોર્થ છે યુનિટ ઇમ્પલ્સ ઓર ડેલ્ટા સિગ્નલ. યુનિટ ઇમ્પલ્સ, અગેન યુનિટ આવી એટલે એના મેગ્નીટ્યુડ હશે 1. ઇમ્પલ્સ સિગ્નલ છે એનો મતલબ એ t is equal to 0 ટાઈમે ઇમ્પલ્સ આપે છે, ટ્રિગર કરે છે. ને ટ્રિગર કરે છે એનો મતલબ ખાલી એની વેલ્યુ t is equal to 0 ટાઈમે જ 1 છે, અધરવાઇઝ દરેક કેસમાં એની વેલ્યુ 0 છે. દરેક કેસના t ની કોઈ પણ વેલ્યુ માટે ડેલ્ટા ઓફ t એટલે કે યુનિટ ઇમ્પલ્સ સિગ્નલની વેલ્યુ 0 છે, ખાલી t is equal to 0 ટાઈમે એની વેલ્યુ છે 1. સો ડેલ્ટા ઓફ t is equal to 1 for t is equal to 0 and is equal to 0 for t is not equal to 0. સિમિલરલી હવે આ જે યુનિટ ઇમ્પલ્સ સિગ્નલ છે એ તો ખાલી એક જ છે, મતલબ કે એક જ વેલ્યુ માટે t ની એક જ વેલ્યુ માટે એ પ્રેઝન્ટ છે, એક્ઝિસ્ટ કરે છે. તો પછી એને કન્ટિન્યુઅસ ટાઈમ સિગ્નલ કહો કે ડિસ્ક્રીટ ટાઈમ સિગ્નલ કહો, કન્ટિન્યુઅસલી એને રિપ્રેઝન્ટ કરો કે એને સેમ્પલ્સમાં રિપ્રેઝન્ટ કરો, સરખું જ છે. પણ છતાં પણ જો તમે એને ડિસ્ક્રીટ ટાઈમમાં રિપ્રેઝન્ટ કરવા માંગતા હો તો એને કહેવાય યુનિટ સેમ્પલ સિગ્નલ. યુનિટ સેમ્પલ અગેન n is equal to 0 ટાઈમે એની વેલ્યુ છે 1, અહીંયા આવશે 1, અને n is not equal to 0 ટાઈમે એની વેલ્યુ છે 0. સો ડેલ્ટા ઓફ n is equal to, જો ખાલી n is equal to 0 ટાઈમે એની વેલ્યુ 1 છે, બાકી દરેક કેસમાં અપ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ અપ ટુ આ બાજુ ઇન્ફાઇનાઇટ એની વેલ્યુ છે 0. એને ખાલી ડેલ્ટા ઓફ n is equal to કર્લી બ્રેકેટમાં 1 કહેશો તો પણ ચાલશે. આ રીતના પણ એને ડિનોટ કરાય છે. હવે તમે આ t ની બધી જ વેલ્યુ માટે ડેલ્ટા ઓફ t ની વેલ્યુને એડિશન કરો, શું થશે? અરે બધી વેલ્યુ 0 છે ભાઈ, અને આ ખાલી એક જ વેલ્યુ 1 છે, એનો મતલબ એડિશન થશે 1. હવે એડિશન કરો કે કન્ટિન્યુઅસ ટાઈમની અંદર ઇન્ટિગ્રેશન કરો, સરખું છે. હું પહેલા પણ કહી ચૂક્યો છું. તો કન્ટિન્યુઅસ ટાઈમની અંદર એરિયા અંડર યુનિટ ઇમ્પલ્સ આવી એક પ્રોપર્ટી અથવા તો એક ફોર્મ્યુલા કહી શકાય છે. એરિયા અંડર યુનિટ ઇમ્પલ્સ ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ફાઇનાઇટ ટુ ઇન્ફાઇનાઇટ, એટલે ટોટલ રેન્જ કવર કરી નાખી પણ ઇન્ટિગ્રેશન કર્યું તો આન્સર આવ્યો 1. ડેફિનેટલી 1 જ આવવાનો છે. બાકી t ની બાકી બધી વેલ્યુ માટે ડેલ્ટા ઓફ t ની વેલ્યુ 0 છે, ખાલી એક જ વેલ્યુ માટે એની વેલ્યુ 1 છે. ધેટ ઇઝ વાય. બે પ્રોપર્ટી જોઈએ. હવે આ બે પ્રોપર્ટી અત્યારે આપણે ડિટેલમાં નથી જોવાની, પણ જ્યારે આપણે સિગ્નલ્સના ઓપરેશન્સ ભણીશું ત્યારે આ બે પ્રોપર્ટીને આપણે ડિટેલમાં જોઈશું. અત્યારે હા, જો જેને ડિપ્લોમા કરેલું હશે એને કદાચ આ પ્રોપર્ટી ખબર હશે. ડિપ્લોમા પછી ડિગ્રી કરવામાં એટલો એડવાન્ટેજ છે કે અમુક વસ્તુ તમને બેઝિક લેવલની ખબર પડી જાય છે, પણ જે લોકો ડાયરેક્ટલી 12th પછી ડિગ્રીમાં એડમિશન લીધું છે અને ફર્સ્ટ ટાઈમ આ સબ્જેક્ટ ભણે છે એ લોકોને કદાચ આની અંદર આઈડિયા નહીં હોય, જે આપણે આઈડિયા પછી લઈશું. હાલ પૂરતી આ પ્રોપર્ટી ખાલી યાદ રાખી લેજો. શિફ્ટિંગ પ્રોપર્ટી છે એટલે કે એને સેમ્પલિંગ પ્રોપર્ટી પણ કહેવાય, અને રેપ્લિકેશન પ્રોપર્ટી છે. શિફ્ટિંગ પ્રોપર્ટી એટલે શું? તો માની લો કે કોઈ પણ એક સિગ્નલ છે x of t જે આપણે જોઈ ચૂક્યા છે, એને તમે ડેલ્ટા t માઇનસ tm, આ એકચ્યુઅલી છે ને ડિલેડ સિગ્નલ છે. મેં કીધું ને એ આપણે સિગ્નલના ઓપરેશન જોઈશું ને ત્યારે તમને ખબર પડશે. તો એ બંનેનું તમે મલ્ટિપ્લિકેશન કરીને ઇન્ટિગ્રેશન કરો ને તો તમને x tm એટલે ક્યાંક આ જે tm છે ને કંઈક વેલ્યુ હશે એની 2 3 4 5 કંઈ પણ એની વેલ્યુ હોઈ શકે છે. તો આ વેલ્યુ તમે અહીંયા શિફ્ટ કરી શકશો. બીજી પ્રોપર્ટી છે રેપ્લિકેશન પ્રોપર્ટી, જેની અંદર કોન્વોલ્યુશન આવે છે. કોન્વોલ્યુશન અગેન ડિપ્લોમા વાળાને આવી ગયું છે. તો x of t કોન્વોલ્યુશન, આ કોન્વોલ્યુશનનો સિમ્બોલ છે ને સ્ટાર વડે અથવા તો ક્રોસ કરીને એની ઉપર રાઉન્ડ કરાય એ રીતના પણ એને ડિનોટ કરાય છે. x of t કોન્વોલ્યુશન ડેલ્ટા ઓફ t ઇઝ ઇક્વલ ટુ સિમ્પલ x of t. ટૂંકમાં કોઈ પણ સિગ્નલને તમે યુનિટ ઇમ્પલ્સ સિગ્નલ સાથે કોન્વોલ્યુટ કરો તો એનું એ જ સિગ્નલ મળે છે. હવે આપણે જે ડિસ્ક્રીટ ટાઈમ યુનિટ સ્ટેપ સિગ્નલ ભણ્યા અને ડિસ્ક્રીટ ટાઈમ યુનિટ ઇમ્પલ્સ સિગ્નલ એટલે કે યુનિટ સેમ્પલ સિગ્નલ ભણ્યા, એ બંને વચ્ચે કઈ રિલેશન છે? યસ, એક ઇન્ટરેસ્ટિંગ રિલેશન છે બંને વચ્ચે. ચાલો જોઈએ. રિલેશન બિટવીન dt યુનિટ ઇમ્પલ્સ એન્ડ dt યુનિટ સ્ટેપ.
હવે જુઓ આ આપણે યુનિટ સ્ટેપ સિગ્નલની અંદર ભણેલા કે 0 થી અપ ટુ ઇન્ફાઇનાઇટ સુધી દરેક સેમ્પલ ઉપર u ઓફ n ની વેલ્યુ 1 હોય, રાઈટ. હવે આ જ સિગ્નલને આપણે થોડો ડિલે આપીએ છીએ. કેટલો ડિલે આપીએ છીએ? એક સેમ્પલ જેટલો ડિલે આપીએ છીએ. મતલબ કે આ સિગ્નલ જે 0 થી સ્ટાર્ટ થાય છે એ હવે 1 થી સ્ટાર્ટ થશે. થોડુંક એને રાઈટ સાઈડ શિફ્ટ કરીએ છીએ. 1 થી સ્ટાર્ટ થશે એટલે એ સિગ્નલ હવે થઈ ગયું u ઓફ n માઇનસ 1. જુઓ હું ડિલેની જે વાત કરું છું આ રીતના કરું છું. ડિલે એટલે સિગ્નલ રાઈટ સાઈડ શિફ્ટ થાય છે, 1 જેટલું શિફ્ટ થાય છે. અહીંયા જો સિગ્નલ 1 થી શરૂ થાય છે, 0 ઉપર એની કોઈ વેલ્યુ નથી. સિગ્નલની વેલ્યુ 1 થી સ્ટાર્ટ થાય છે, 1 2 3 અપ ટુ ઇન્ફાઇનાઇટ, અને અહીંયા 0 થી સ્ટાર્ટ થાય છે, 0 1 2 3 અપ ટુ ઇન્ફાઇનાઇટ. તો આ સિગ્નલ એટલે કે u ઓફ n અને આ સિગ્નલ u ઓફ n માઇનસ 1 એ બંનેનું સબટ્રેક્શન કરી નાખીએ તો સબટ્રેક્શન કરી નાખીએ એટલે આ 1 થી લઈને ઇન્ફાઇનાઇટ સુધીની બધી વેલ્યુ સબટ્રેક્ટ થઈ જાય. તો કઈ વેલ્યુ બચે? ખાલી 0 ઉપરની આ વેલ્યુ બચે એન્ડ ઇટ વુડ બીકમ યુનિટ ઇમ્પલ્સ સિગ્નલ. હા કે ના? 1 થી બધી વેલ્યુ કેન્સલ આઉટ થઈ રહેશે, ડિલીટ થઈ રહેશે. તો ખાલી 0 ઉપરની વેલ્યુ વધશે અને 0 ઉપરની વેલ્યુ એટલે શું? ડેલ્ટા ઓફ n dt યુનિટ ઇમ્પલ્સ સિગ્નલ. સો કહી શકાય ડેલ્ટા ઓફ n ઇઝ ઇક્વલ ટુ u ઓફ n માઇનસ u ઓફ n માઇનસ 1. બની ગયું રિલેશન યુનિટ ઇમ્પલ્સ અને યુનિટ સ્ટેપનું. હવે બીજું એવું રિલેશન બનાવીએ. આ આપણું યુનિટ ઇમ્પલ્સ સિગ્નલ છે કે જે 0 ઉપર અવેલેબલ છે. હવે એને થોડો ડિલે આપીએ છીએ. જે 0 ઉપર છે ડિલે આપ્યો એટલે 1 થી સ્ટાર્ટ થયું, એને અગેન ડિલે આપ્યો એટલે 2 થી સ્ટાર્ટ થયું, એને અગેન ડિલે આપીશું એટલે 3 થી સ્ટાર્ટ થશે, 3 ઉપર આવશે, 4 ઉપર, 5 ઉપર એન્ડ સો ઓન. આ બધા સિગ્નલ્સનું આપણે એડિશન કરીએ તો 0 ઉપર એની વેલ્યુ છે, 1 ઉપર એની વેલ્યુ છે, 2 ઉપર વેલ્યુ છે, 3 ઉપર અપ ટુ ઇન્ફાઇનાઇટ ઉપર એની વેલ્યુ છે. બધાનું એડિશન કરી નાખ્યો તો આપણને u ઓફ n મળી જાય. 0 થી ઇન્ફાઇનાઇટ સુધી u ઓફ n ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ઓફ n પ્લસ ડેલ્ટા ઓફ n માઇનસ 1 પ્લસ ડેલ્ટા ઓફ n માઇનસ 2 અપ ટુ ઇન્ફાઇનાઇટ, જેને આ રીતના પણ લખાય શોર્ટમાં. તો આ મિત્રો યુનિટ ઇમ્પલ્સ અને યુનિટ સ્ટેપનું રિલેશન છે જે આગળ જતા આપણે બહુ જ કામમાં લેવાના છીએ. ફિફ્થ સિગ્નલ છે યુનિટ રેમ્પ સિગ્નલ, CT અને DT. યુનિટ રેમ્પની વેલ્યુ r ઓફ t જેને કહેવાય એની વેલ્યુ t જેટલી હોય, મતલબ ટાઈમની જેટલી વેલ્યુ હોય એટલી જ સિગ્નલની વેલ્યુ હોય. સ્ટ્રેટ લાઇન આપણે લાસ્ટ લેક્ચરની અંદર લાસ્ટ વિડિયોની અંદર પણ આપણે વાત થઈ હતી. r ઓફ t ની વેલ્યુ t for t greater than or equal to 0 is equal to 0 for t less than 0. સિમિલરલી DT માટે પણ સેમ જ વસ્તુ સેમ્પલના ફોર્મમાં હોય. હવે r ઓફ t પણ કહેવાય એને u r ઓફ n પણ કહેવાય, બીકોઝ આ અલ્ટિમેટલી તો 0 થી સ્ટાર્ટ થાય છે એટલે 0 થી સ્ટાર્ટ થતું હોય ને બધા જ સિગ્નલને તમે યુનિટ સ્ટેપ સાથે મલ્ટીપ્લાય કરી શકો છો, એટલા માટે એને u r ઓફ n પણ કહેવાય. u r ઓફ n is equal to n for n greater than or equal to 0 and is equal to 0 for n less than 0. અહીંયા તમે જોઈ શકો છો કે 1 ઉપર સિગ્નલની વેલ્યુ 1 છે, 2 ઉપર સિગ્નલની વેલ્યુ 2, 3 ઉપર 3, 4 ઉપર 4 એન્ડ સો ઓન અપ ટુ ઇન્ફાઇનાઇટ સુધી ચાલશે. નેક્સ્ટ છે સિગ્નમ ફંક્શન, CT સિગ્નમ અને DT સિગ્નમ. સિગ્નમ ફંક્શનનો શેપ જે છે એ S જેવો હોય છે. જુઓ તમે જોઈ શકો છો S. ધેટ મીન્સ ફંક્શનની વેલ્યુ સિગ્નલની વેલ્યુ 1 છે જ્યારે t ની વેલ્યુ ગ્રેટર ધેન 0 છે. સિગ્નલની વેલ્યુ -1 છે જ્યારે t ની વેલ્યુ લેસ ધેન 0 છે. તો સિગ્નમ ફંક્શનને SGN ઓફ t કહેવાય, જેમ યુનિટ સ્ટેપને u ઓફ t કહેવાય, રેમ્પ ફંક્શનને r ઓફ t કહેવાય, ઇમ્પલ્સ ફંક્શનને ડેલ્ટા ઓફ t કહેવાય, એમ સિગ્નમ ફંક્શનને SGN ઓફ t કહેવાય, જેની વેલ્યુ 1 છે for t greater than 0, જેની વેલ્યુ -1 છે for t less than 0. હવે સવાલ એ થાય કે t is equal to 0 ઉપર વેલ્યુ કેટલી? તો t is equal to 0 ઉપર છે ને ટ્રાન્ઝિશન પીરિયડ છે. જુઓ આ બાજુ -1 to 1 જાય છે સિગ્નલની વેલ્યુ, એટલે તમે t is equal to 0 ટાઈમે એક્ઝેક્ટ સિગ્નલની વેલ્યુને ડિફાઇન કરી શકો નહીં. પણ સેમ વે ડિસ્ક્રીટની અંદર અહીંયા એક વસ્તુ એક્સેપ્ટેડ છે કે n is equal to 0 ઉપર સિગ્નલની વેલ્યુ 1 લઈ લેવાની. આ માની લો કે 1 છે ને આ -1 છે, તો
n ઇઝ ઇક્વલ ટુ 0 ઉપર સિગ્નલની વેલ્યુ 1, n ઇઝ ઇક્વલ ટુ 1 ઉપર 1, 2 ઉપર 1, 3 ઉપર 1, સિમિલરલી -1 ઉપર -1, -2, -3, -4 આ બધા આપણે સેમ્પલ્સ લીધા. તો અહીંયા આપણે n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 ઉપર સિગ્નલની વેલ્યુ 1 અને n લેસ ધેન 0 ઉપર સિગ્નલની વેલ્યુ -1. એટલે આ બંને કન્ટિન્યુઅસ અને ડિસ્ક્રીટમાં ખાસ ધ્યાન રાખજો. એક માઇનોર ડિફરન્સ છે. અહીંયા t ગ્રેટર ધેન 0 જ આવે, જ્યારે અહીંયા n ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 આવે. અને નેક્સ્ટ આવે છે રેક્ટેન્ગ્યુલર સિગ્નલ. રેક્ટેન્ગ્યુલર સિગ્નલની અગેન સીટી અને ડીટી એવા બે ટાઈપ પડે. હવે આ જે સીટી રેક્ટેન્ગ્યુલર સિગ્નલ છે ને એને મેં અલગ અલગ વર્ઝન્સમાં દેખાડ્યું છે. ચલો જોઈએ અલગ અલગ એના વર્ઝન્સ. આ જે વર્ઝન છે એને શું કહેવાય ખબર છે? યુનિટ ડ્યુરેશન, યુનિટ એમ્પ્લિટ્યુડ. કેમ? કારણ કે ડ્યુરેશન જુઓ, ડ્યુરેશન એનું -1/2 to 1/2 છે. ટોટલ ડ્યુરેશન કેટલું થયું? 1. એનું એમ્પ્લિટ્યુડ જુઓ 1 છે, એટલા માટે જ આ વર્ઝનને કહેવાય યુનિટ ડ્યુરેશન, યુનિટ એમ્પ્લિટ્યુડ. જેને લખવા મેથેમેટિકલી એક્સપ્રેસ કરવા માટે RECT મીન્સ રેક્ટેન્ગ્યુલર ઓફ ટી, એની વેલ્યુ એનો જે એમ્પ્લિટ્યુડ છે 1, કઈ રેન્જ માટે, કયા ડ્યુરેશન માટે? -1/2 to 1/2 ડ્યુરેશન માટે. અધરવાઇઝ એની વેલ્યુ 0 છે. બસ પતી ગયું. તો આ એક સ્પેસિફિક વર્ઝન થઈ ગયું જેનો એમ્પ્લિટ્યુડ પણ યુનિટ છે એટલે કે 1 છે અને જેનું ડ્યુરેશન પણ 1 છે. હવે આને ઇન જનરલ ફોર્મમાં લખવું હોય તો આ રહ્યું, જેનો એમ્પ્લિટ્યુડ a છે અને જેનું ડ્યુરેશન t છે. જુઓ -t/2 to +t/2 મતલબ ટોટલ ડ્યુરેશન કેટલું થયું? t. એમ્પ્લિટ્યુડ છે a, તો એને કેવી રીતના લખાય? a રેક્ટેન્ગ્યુલર સ્મોલ t અપોન કેપિટલ T. આ શું આવ્યું નવું? કેમ આ અને આ અલગ છે? તો જુઓ આનો એમ્પ્લિટ્યુડ કેટલું હતું? 1 હતું, મતલબ એની જગ્યાએ 1 આવી જશે. વાર્તા પતી ગઈ. આનું ટાઈમ ડ્યુરેશન કેટલું હતું? એ પણ 1 હતું, એટલે કેપિટલ T ના બદલે પણ અહીંયા 1 આવી જશે. તો પછી આને આ રીતના લખાય જ ને. સ્પેસિફિક વર્ઝનમાં આ રીતના લખાય, નહીતર ઇન જનરલ આ રીતના લખવું પડે. ઇન જનરલ રેક્ટેન્ગ્યુલર સિગ્નલ છે, જે રેક્ટેન્ગ્યુલર પલ્સ પણ કહેવાય છે, એને મેથેમેટિકલી રિપ્રેઝન્ટ કરાય a રેક્ટેન્ગ્યુલર સ્મોલ t અપોન કેપિટલ T. સ્મોલ t એટલે ટાઈમ જે વેરિયેબલ છે એ, અને કેપિટલ T એટલે કંઈક એની વેલ્યુ હશે, કંઈક કોન્સ્ટન્ટ હશે, ટાઈમ ડ્યુરેશન. -t/2 to t/2 અને 0 અધરવાઇઝ. હવે જનરલી આપણે દરેક સિગ્નલને ટાઈમ ડોમેનમાં ટાઈમના રિસ્પેક્ટથી રિપ્રેઝન્ટ કરીએ છીએ, પણ જો ફ્રીક્વન્સી ડોમેનમાં રિપ્રેઝન્ટ કરીએ રેક્ટેન્ગ્યુલર પલ્સને તો અહીંયા f અને અહીંયા x of f આવી જશે. અગેન એનો એમ્પ્લિટ્યુડ છે 1. એનું ડ્યુરેશન બેન્ડવિડ્થ, અહીંયા કેમ કે ફ્રીક્વન્સીની વાત કરીએ છીએ એટલે બેન્ડવિડ્થ આવશે. બેન્ડવિડ્થ કેટલી છે? -w to +w, મતલબ ટોટલ 2w. ડ્યુરેશન કેટલું? 2w જેટલું. એમ્પ્લિટ્યુડ a જેટલો. તો આ જ સિગ્નલને જો a રેક્ટેન્ગ્યુલર RECT, સ્મોલ t ના બદલે સ્મોલ f આવી ગયો કારણ કે ફ્રીક્વન્સી ડોમેન છે, અને કેપિટલ T જે ડ્યુરેશન હતું એના બદલે 2w આવી ગયું. ટોટલ ડ્યુરેશન 2w છે. અહીંયા જો -w/2 હોત તો અહીંયા ખાલી w આવત. I hope you are getting right. એનો જે એમ્પ્લિટ્યુડ છે એ છે -w થી +w સુધી અને 0 છે અધરવાઇઝ. તો આ રીતના અલગ અલગ વર્ઝનની અંદર આપણે રેક્ટેન્ગ્યુલર પલ્સને કન્ટિન્યુઅસ ટાઈમ ડોમેન એઝ વેલ એઝ ડિસ્ક્રીટ ટાઈમ ડોમેનમાં બતાવી શકીએ છીએ. ડિસ્ક્રીટમાં ખાસ બતાવવાની જરૂર નથી, આ ખાલી આપણા નોલેજ માટે, આપણા રેફરન્સ માટે હતું. ડિસ્ક્રીટની અંદર પણ સેમ વસ્તુ છે, x of n, ડ્યુરેશન -n/2 to +n/2 એટલે ટોટલ થશે કેપિટલ N. એમ્પ્લિટ્યુડ છે a એટલે RECT રેક્ટેન્ગ્યુલર સ્મોલ n અપોન કેપિટલ N, જેની વેલ્યુ છે a, ડ્યુરેશન -n/2 to n/2 અને 0 અધરવાઇઝ. નેક્સ્ટ આવે છે એક્સપોનેન્શિયલ સિગ્નલ. અગેન એના ઘણા બધા વર્ઝન્સ છે. ચલો પહેલા કન્ટિન્યુઅસના આપણે વર્ઝન જોઈએ. તો x of t આપણું છે c(e⁴ એનું મેથેમેટિકલ એક્સપ્રેશન છે. c એ કોન્સ્ટન્ટ છે જે એનો એમ્પ્લિટ્યુડ હશે, અને આલ્ફા વેલ્યુ ડિસાઇડ કરશે કે વેધર એક્સપોનેન્શિયલ ઇઝ રાઇઝિંગ ઓર ઇન્ક્રીઝિંગ ઓર ડિકેઇંગ. ડિક્રીઝિંગ એટલે કે ઇન્ક્રીઝિંગ છે કે ડિક્રીઝિંગ છે, રાઇઝિંગ છે કે ડિકેઇંગ છે, એ નક્કી કરશે આલ્ફાની વેલ્યુ. ઇફ આલ્ફા ઇઝ લેસ ધેન 0 તો તમે જોઈ શકો છો આલ્ફા લેસ ધેન 0 માટે ડિકેઇંગ સિગ્નલ છે. આલ્ફા ગ્રેટર ધેન 0 માટે રાઇઝિંગ સિગ્નલ છે. સમજો, આલ્ફા લેસ ધેન 0 માટે ડિકેઇંગ સિગ્નલ, આલ્ફા ગ્રેટર ધેન 0 માટે રાઇઝિંગ સિગ્નલ. તમે અહીંયા આલ્ફાની વેલ્યુ અલગ અલગ મૂકીને, અહીંયા આપણે c છે ને 1 કોન્સ્ટન્ટ લીધો છે, તમે કંઈ પણ લઈ શકો છો. અહીંયા આલ્ફાની અલગ અલગ વેલ્યુ મૂકીને તમે
જે ટેબલ બને x ઓફ t નું, t ની અલગ અલગ વેલ્યુ, આલ્ફાની અલગ અલગ વેલ્યુ માટે x ઓફ t નું જે ટેબલ બને એ ટેબલની વેલ્યુઝને તમે ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરો તો તમને આવો ડિકેઇંગ અથવા રાઇઝિંગ ગ્રાફ મળશે. હવે સવાલ એ થાય કે આલ્ફાની વેલ્યુ 0 હોય ત્યારે, તો જુઓ આલ્ફાની વેલ્યુ 0 એટલે e⁻0 અને e⁻0 એટલે 1, ત્યારે x ઓફ t ની વેલ્યુ આ c જેટલી કોન્સ્ટન્ટ હશે. જ્યારે આલ્ફાની વેલ્યુ 0 ત્યારે x ઓફ t ની વેલ્યુ c ની વેલ્યુ જે હશે 1 હશે, 2 હશે, કંઈ પણ જે પણ હશે એના જેટલી કોન્સ્ટન્ટ રહેશે. હવે આ વસ્તુ થઈ ગઈ ct માટે. dt માટે મેથેમેટિકલ એક્સપ્રેશન છે x ઓફ n ઇઝ ઇક્વલ ટુ a⁻n. અગેન n તો આપણને ખબર છે કે એ ટાઈમ માટે વપરાય છે. એ જે છે એ કોન્સ્ટન્ટ છે અને એની વેલ્યુ ઉપરથી નક્કી થશે કે આપણું એક્સપોનેન્શિયલ સિગ્નલ કેવું આવશે. તો અલગ અલગ એના સ્વરૂપો છે, અલગ અલગ એના ટાઈપ્સ છે. જુઓ મેં 4 ટાઈપ અહીંયા લખ્યા છે: a ગ્રેટર ધેન 1, 0 to 1, a less than -1 and -1 to 0, રાઈટ. આટલી વેલ્યુ માટે આપણે એની આટલી વેલ્યુ માટે આપણે અલગ અલગ એના ગ્રાફ ડ્રો કર્યા છે. a ગ્રેટર ધેન 1, એની વેલ્યુ ગ્રેટર ધેન 1, માની લો કે 2 છે એની વેલ્યુ, 3 છે, 4 છે, વોટેવર કંઈ પણ હોઈ શકે છે. એની વેલ્યુ ફોર એક્ઝામ્પલ 3 છે, રાઈટ. હવે n ની આપણે અલગ અલગ વેલ્યુ લઈ લઈએ, n ની અલગ નેગેટિવ પણ લેવાની અને પોઝિટિવ પણ લેવાની, તો આવો આપણને એક્સપોનેન્શિયલી ઇન્ક્રીઝિંગ રાઇઝિંગ ગ્રાફ મળશે. જો અહીંયા ડોટેડ લાઈનથી, અહીંયા આપણે કેમ કે સેમ્પલ્સ બતાવ્યા છે તો આ મારા સેમ્પલ્સની વેલ્યુ છે, this એને હું ડોટેડ લાઈનથી કનેક્ટ કરું તો મને એક્સપોનેન્શિયલ જેવો ગ્રાફ મળે છે. એની વેલ્યુ 0 to 1 ની વચ્ચે છે. ફોર એક્ઝામ્પલ 0.5 લઈ લીધી, એની વેલ્યુ 0.5. તમે એની અલગ અલગ વેલ્યુ લઈને ટેબલ બનાવી શકો છો અને ટેબલ પ્રમાણે જ્યારે તમે ગ્રાફિકલી એને રિપ્રેઝન્ટ કરશો ત્યારે તમને આવા સેમ્પલ્સ મળશે. આ રહ્યા જો સેમ્પલ્સ, એને તમે આવી રીતના ડોટેડ લાઈનથી રિપ્રેઝન્ટ કરો એટલે તમને ડિકેઇંગ એક્સપોનેન્શિયલ ગ્રાફ મળશે. અહીંયા પણ સવાલ એ થાય કે એની વેલ્યુ 1 તો લીધી નહીં, એની વેલ્યુ 1 હોય ત્યારે, અરે જો એની વેલ્યુ 1 અરે 1 ની કેટલી પણ પાવર હોય આન્સર આવશે 1 જ. એટલે એની વેલ્યુ 1 લેવાનો કોઈ સવાલ જ ઉભો નથી થતો, નહીંતર એક કોન્સ્ટન્ટ વેલ્યુ 1 જ મળશે. હવે એની વેલ્યુ -1 થી નાની, a less than -1. ઓહો, આ જરાક થોડુંક અલગ છે, થોડુંક ટ્રિકી છે. a less than -1 અને -1 less than a less than 0 થોડુંક અલગ છે, સમજજો. એની વેલ્યુ -1 કરતા નાની, ફોર એક્ઝામ્પલ આપણે -2 લઈ લીધી. ચલો અહીંયા -2 raised to n. હવે n ની અલગ અલગ વેલ્યુ લઈશું. એની વેલ્યુ નેગેટિવ છે. હવે નેગેટિવ ઉપર સમજો તમે થોડુંક, નેગેટિવ વેલ્યુની ઉપર પાવર જ્યારે ઓડ પાવર આવે ત્યારે આપણને નેગેટિવ વેલ્યુ મળે અને નેગેટિવ ઉપર જ્યારે ઇવન પાવર આવે, તમે એક એક્ઝામ્પલ આપું તમને, માની લો કે -2 ની 3 પાવર છે તો આન્સર આવશે -8. પણ -2 ની 2 પાવર હશે તો આન્સર આવશે 4. તમને ખબર છે ઇવન પાવર હોય તો આન્સર આવશે પોઝિટિવ, ઓડ પાવર હશે તો આન્સર આવશે નેગેટિવ. તો અહીંયા n ની બધી ઇવન વેલ્યુ માટે આન્સર આવશે પોઝિટિવ, બધી ઓડ વેલ્યુ માટે આન્સર આવશે નેગેટિવ. ઓહો, તો જોઈ લો આ આવો આપણને ગ્રાફ મળશે. માની લો કે 0 વેલ્યુ કરી તો ત્યારે એની વેલ્યુ કંઈક આવશે, પછી 1 માટે નેગેટિવ વેલ્યુ આવી, યાર આ 0 માટે આપણને પોઝિટિવ વેલ્યુ મળી, 1 માટે નેગેટિવ, 2 માટે ફરી પાછી પોઝિટિવ, 3 માટે નેગેટિવ પોઝિટિવ, 4 માટે નેગેટિવ પોઝિટિવ. સિમિલરલી અહીંયા પણ નેગેટિવ પોઝિટિવ. તો આને અચ્છા આ જે છે ને, હવે આ જુઓ, આ અહીંયા પણ આ ઇન્ક્રીઝ થાય છે અને અહીંયા પણ આ ઇન્ક્રીઝ જ થાય છે. બંને ગ્રાફ ગ્રોઈંગ, એક્સપોનેન્શિયલી ગ્રોઈંગ ગ્રાફ કહેવાય, તો ડબલ સાઇડેડ ગ્રોઈંગ એક્સપોનેન્શિયલ. આઈ હોપ યુ આર ગેટિંગ. જો ફરી વખત 0 માટેની વેલ્યુ પોઝિટિવ, 1 માટે નેગેટિવ, 2 માટે પોઝિટિવ, 3 માટે નેગેટિવ, 4 માટે પોઝિટિવ. સિમિલરલી -1 માટે નેગેટિવ, -2 માટે પોઝિટિવ, -3 માટે નેગેટિવ, એન્ડ સો ઓન. તો આ બંને બાજુએ ગ્રો જ થાય છે, એટલા માટે એને કહેવાય ડબલ સાઇડેડ ગ્રોઈંગ. અને આ જ વસ્તુ આ જ કન્સેપ્ટ -1 to 0 વેલ્યુ માટે, કોઈ પણ -0.5 લઈ લો તો અગેન સેમ વસ્તુ જ થશે કે ઇવન વેલ્યુઝ માટે આપણને પોઝિટિવ વેલ્યુ મળશે સિગ્નલની અને n ની ઓડ વેલ્યુઝ માટે આપણને નેગેટિવ વેલ્યુ મળશે. તો અગેન તમે જોઈ શકો છો 0 માટે, 1 માટે, 2 માટે, 3 માટે, અગેન અહીંયા -1, -2, -3, પણ થોડીક જે પેટર્ન છે ને એ અલગ મળે છે. પેટર્ન જુઓ તમે, બધી પોઝિટિવ વેલ્યુ માટે જે ગ્રાફ જાય છે એ ડિકેઇંગ
ડિક્રીઝિંગ ડિક્રીઝ થાય છે. સિમિલરલી અહીંયા પણ બધી નેગેટિવ વેલ્યુ માટે ગ્રાફ ડિક્રીઝ થાય છે તો એને કહેવાય ડબલ સાઇડેડ ડિકેઇંગ. અહીંયા બધી જ વેલ્યુ માટે ગ્રાફ ઇન્ક્રીઝ થાય છે, અહીંયા બધી વેલ્યુ માટે ગ્રાફ ઇન્ક્રીઝ થાય છે એટલા માટે એને કહેવાય ડબલ સાઇડેડ ગ્રોઈંગ. ડબલ સાઇડેડ ગ્રોઈંગ કહો, ડબલ સાઇડેડ રાઇઝિંગ કહો, બધું સેમ જ છે. તો આ અલગ અલગ વર્ઝન્સ છે એક્સપોનેન્શિયલ ગ્રાફના, અલગ અલગ પેટર્ન છે જે a ની વેલ્યુ અથવા તો આ કેસમાં આલ્ફાની વેલ્યુ ઉપર ડિપેન્ડ કરે છે. નેક્સ્ટ આવે છે સિંક ફંક્શન. SINC સિંક ફંક્શન. સિંક ફંક્શન થોડુંક હટકે પ્રકારનું ફંક્શન છે જેનું મેથેમેટિકલ એક્સપ્રેશન છે sin pi x upon pi x. યસ, sin pi x upon pi x. અહીંયા કોઈ કન્ટિન્યુઅસ ટાઈમ કે ડિસ્ક્રીટ ટાઈમ નથી, આ x ના રિસ્પેક્ટ થી આ સિગ્નલને રિપ્રેઝન્ટ કરાય છે. જો તમે t ના રિસ્પેક્ટ થી કરો તો sin pi t upon pi t, કોઈ ફરક નથી પડતો. પણ આ x ની વેલ્યુ માની લો કે 0 હોય તો ડિનોમિનેટર થઈ જાય 0 અને ડિનોમિનેટર 0 તો ફંક્શન ઇન્ફાઇનાઇટ થઈ જશે, જે થિયોરેટિકલી કે પ્રેક્ટિકલી પોસિબલ નથી. એટલા માટે આ જે મેથેમેટિકલ એક્સપ્રેશન છે એ x ની વેલ્યુ જ્યારે 0 ના હોય ત્યારનું જ છે. તો x ની વેલ્યુ 0 હોય ત્યારે ને ત્યારે સિંક ફંક્શનની વેલ્યુ થાય છે 1. જો તમને લિમિટ થોડું ઘણું આવડતું હોય તો તમને ખબર હશે કે sin 0 upon 0 એને ઇનડિટર્મિનેટ ફંક્શન કહેવાય, જેની વેલ્યુ 1 થાય. લિમિટની અંદર એવું આવતું હતું sin x upon x, આન્સર આવે 1. sin theta upon theta, આન્સર આવે 1. હવે આ હું બહુ બેઝિક તમને કહું છું. એકચ્યુઅલી સિંક x is equal to 1 for x is equal to 0 એનો આખો એક પ્રૂફ છે જે તમારા કામનો નથી, એટલે ખાસ અત્યારે આપણે ડિસ્કસ કરતા નથી. ઇન શોર્ટ, સિંક x ની વેલ્યુ 1 થાય જ્યારે x ની વેલ્યુ 0 હોય. તો હવે અલગ અલગ બીજી વેલ્યુ મૂકીએ તો x ની વેલ્યુ 1 મૂકીએ, x ની વેલ્યુ 2 મૂકીએ, x ની વેલ્યુ 3 મૂકીએ, -1 મૂકીએ, -2 મૂકીએ તો પ્લસ ઓર -1, પ્લસ ઓર -2, પ્લસ ઓર -3, પ્લસ ઓર -4 બધી જ ઇન્ટીજર્સ, જેટલા બધા ઇન્ટીજર્સ વેલ્યુઝ છે પોઝિટિવ ઓર નેગેટિવ, એ બધા જ માટે સિંક ફંક્શનની વેલ્યુ આવે છે 0. તમે મૂકવું હોય તો પણ મૂકી શકો છો અને કેલ્ક્યુલેટરની અંદર જ્યારે તમે એને કેલ્ક્યુલેટ કરશો, જ્યારે તમે એનો આન્સર આવશે તમને, તો એની વેલ્યુ તમને 0 જ મળવાની છે. ખાસ કરીને કેલ્ક્યુલેટરની અંદર કરજો, તમને ડેફિનેટલી આન્સર 0 મળશે. તો સવાલ એ થાય કે આના સિવાયની, યસ આના સિવાયની એટલે 0 થી 1 ની વચ્ચેની, 1 થી 2 ની વચ્ચેની, 2 to 3 વચ્ચેની, એ બધી જ વેલ્યુ માટે સિંક ફંક્શન એક્ઝિસ્ટ કરે છે, જેનો શેપ આવો આવે છે. જુઓ, આ બાજુ પણ ધીમે ધીમે એનો જે એમ્પ્લિટ્યુડ છે એ ઓછો થતો જાય છે અને ફાઇનલી ઇન્ફાઇનાઇટ ટાઈમે એનો એમ્પ્લિટ્યુડ થઈ જશે 0. રાઈટ? તો જુઓ, 1 ઉપર એની વેલ્યુ 0, 2 ઉપર 0, 3 ઉપર 0, અહીંયા પણ -1 ઉપર 0, -2 ઉપર 0. તો ધીસ ઇઝ નથિંગ બટ સિંક ફંક્શન. મેં કીધું ને થોડુંક હટકે છે, થોડુંક યાદ રાખજો કે સિંક ફંક્શનની વેલ્યુ 1 થાય છે x is equal to 0 ઉપર, 1 2 3 -1 -2 -3 બધા ઉપર એની વેલ્યુ 0 થાય છે અને ઇન બિટવીન એનો જે શેપ છે એ સાઇન વેવ જેવો આવે છે. અને લાસ્ટ ફંક્શન એટલે યુનિટ ટ્રાયેંગ્યુલર ફંક્શન. અહીંયા ખાલી એકલું ટ્રાયેંગ્યુલર ફંક્શન પણ કહેવાય કે પર્ટિક્યુલરલી આપણે અહીંયા 1 એમ્પ્લિટ્યુડ લઈએ છીએ એટલા માટે કહી દીધું યુનિટ ટ્રાયેંગ્યુલર. એની અંદર પણ બે ટાઈપ CT અને DT. ટ્રાયેંગ્યુલર ફંક્શન છે, ડેફિનેટલી એનો જે શેપ છે ટ્રાયેંગલ જેવો જ આવશે, શેપ ટ્રાયેંગલ જેવો આવશે. અહીંયા આપણું જે ટ્રાયેંગ્યુલર ફંક્શન છે એ એક્ઝિસ્ટ કરે છે -1 to 1 રેન્જ ઉપર, -1 to 1 રેન્જ ઉપર. અને અહીંયા એની વેલ્યુ છે 1, કેમ કે યુનિટ છે એટલા માટે, એ તો આપણે નામમાં જ કહી દીધું છે. તો એનું મેથેમેટિકલ એક્સપ્રેશન કેવું આવશે? યસ, ધ્યાન રાખજો. આ થોડુંક ટિપિકલ મેથેમેટિકલ એક્સપ્રેશન યુનિટ ટ્રાયેંગ્યુલર ફંક્શનનું આવશે, જેને લખાય TRI, ટ્રાયેંગ્યુલર ઓફ t is equal to 1 - mod t. નવું આવ્યું ને, મેં કીધું 1 - mod t. ક્યારે? જ્યારે t ની વેલ્યુ -1 to 1 ની વચ્ચે હોય. ધ્યાનથી, mod t less than 1 છે એનો મતલબ શું થાય ખબર છે? mod t less than 1 નો મતલબ જ થાય કે t ની વેલ્યુ એ -1 થી 1 ની વચ્ચે છે, -1 to 1 ની વચ્ચે એની રેન્જ છે. અને mod t greater than or equal to 1 એનો મતલબ
એનો મતલબ એવો થાય કે -1 કરતા નાની અને 1 કરતા મોટી બધી જ વેલ્યુઝ. આ કદાચ અમુક લોકોને ખબર હશે, અમુક લોકોને નહીં ખબર હોય. ના ખબર હોય તો આ વસ્તુ આપણે આગળ જ્યારે સિગ્નલના ઓપરેશન કરીશું ત્યારે પણ યુઝ કરવાના છે, એટલે ખબર રાખી દેજો. હવે આ છેલ્લા ફંક્શનની અંદર મોડ t <1 હોય એનો મતલબ કે t ની વેલ્યુ -1 થી 1 ની વચ્ચે હોય, અને મોડ t > 1 હોય એનો મતલબ કે -1 થી લેસ અને 1 થી ગ્રેટર હોય. ત્યારે તો ફંક્શન એક્ઝિસ્ટ જ નથી કરતું, એટલા માટે એની વેલ્યુ 0 છે. હવે સવાલ એ થાય કે 1 - મોડ t એટલે શું? તો t છે ટાઈમની વેલ્યુ નેગેટિવ પોઝિટિવ હોઈ શકે છે. માની લો કે t ની વેલ્યુ અહીંયા તમે મોડ t <1 એટલે -1 થી 1 ની વચ્ચે લેવાની છે, રાઈટ? તો માની લો કે 0 લઈ લીધી, તો t ની વેલ્યુ 0, તો 1 - 0 શું થશે? 1 થશે. મતલબ t ની વેલ્યુ 0 માટે ફંક્શનની વેલ્યુ આવે છે 1. તો જુઓ, t ની વેલ્યુ 0 માટે ફંક્શનની વેલ્યુ આવે છે 1. જોઈ લો. હવે t ની વેલ્યુ 0.5 કરું છું, તો t ની વેલ્યુ 0.5, તો 1 - 0.5 એટલે 0.5 થયું. તો t ની જ્યારે 0.5 વેલ્યુ આવે ત્યારે ફંક્શનની વેલ્યુ 0.5 આવે છે. તો આ રહી 0.5, 0 થી 1 ની વચ્ચે, ત્યારે ફંક્શનની વેલ્યુ પણ 0.5 ની આજુબાજુ રહેશે. એપ્રોક્સિમેટલી આપણે ડ્રો કર્યું છે. t ની વેલ્યુ -0.5 લઉં છું, પણ કેમ કે આ તો મોડ t છે, આઈ હોપ તમને ખબર પડે છે. તમે પણ તમારું બેઝિક નોલેજ, બેઝિક જે તમારું બ્રેઇન છે એ પણ વાપરીને કરી શકો છો કે t ની અલગ અલગ વેલ્યુ લેશો. t ની વેલ્યુ -0.5 લેશો તો એ તો મોડ છે એટલે +0.5 થઈ જશે, અને 1 - 0.5 એટલે ફંક્શનની વેલ્યુ -0.5 ઉપર +0.5 જ આવશે. હા કે ના? તમે તમારું બેઝિક જે નોલેજ છે એ પણ વાપરીને તમે અલગ અલગ વેલ્યુ માટે એક ટેબલ બનાવીને આને ડ્રો કરશો તો આવું જ આવશે. 1 - મોડ t યાદ રાખી લેજો. ટ્રાયેંગ્યુલર ફંક્શન માટે મેથેમેટિકલ એક્સપ્રેશન છે 1 - મોડ t, પણ કઈ રેન્જ? -1 થી 1. બાકીની રેન્જ માટે 0. અને એ જ પ્રમાણે ડિસ્ક્રીટ 1 - મોડ n, કઈ રેન્જ? મોડ n < 1. બાકીની રેન્જ માટે = 0. એટલે અહીંયા ખાલી બે વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. ટ્રાયેંગ્યુલર ફંક્શનનું મેથેમેટિકલ એક્સપ્રેશન 1 - મોડ t થાય, અને મોડ t < 1 હોય એનો મતલબ કે -1 થી 1 ની રેન્જ, અધરવાઇઝ -1 થી નાનું અને 1 થી મોટી રેન્જ. તો અહીંયા આપણા 10 સિગ્નલ કમ્પ્લીટ થાય છે. આ જ સિગ્નલના મેથેમેટિકલ એક્સપ્રેશન્સ, એની જે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન છે, આ બધાનો આપણે આગળ સિગ્નલ ઓપરેશન્સ ટોપિકની અંદર, અધરવાઇઝ બીજા પણ ઘણા બધા ટોપિક્સ છે એની અંદર યુઝ કરીશું. આઈ હોપ તમારા બધા જ કન્સેપ્ટ ક્લિયર થયા હશે. જો થયા હોય, તમને વિડીયો ગમતા હોય તો આ વિડીયોઝ, આ કોર્સ, અમારી એપ્લિકેશન નિર્માણ એકેડેમી ને રિફર કરજો તમારા ફ્રેન્ડ સાથે, તમારા જુનિયર્સ, સિનિયર્સ સાથે. થેન્ક યુ.